જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવોને મારા પણ જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલ પર સર્વે વૈષ્ણવોનું અત્યંત આદર અને ઉત્સાહપૂર્વક સ્વાગત છે. આજે આપણે એક એવા ગહન વિષય પર સત્સંગ કરવા જઈ રહ્યા છીએ જે એટલે જોવા જઈએ તો જીવનના એક બહુ જ સંવેદનશીલ અને અનિવાર્ય સત્ય સાથે જોડાયેલો છે. જી સાવ સાચી વાત છે. સંસારનો એક અફર અને સનાતન નિયમ છે કે જેનો જન્મ થયો છે તેનો અંત નિશ્ચિત છે. જે જીવે દેહ ધારણ કર્યો છે તેણે સમય આવ્યે એ ભૌતિક દેહ છોડવો જ પડે છે. આ એક એવું સત્ય છે જેનો સ્વીકાર કરવો મનુષ્ય માટે કદાચ સૌથી અઘરો હોય છે. બિલકુલ. એ સ્વીકારતા બહુ સમય લાગી જાય છે. પરંતુ પુષ્ટિમાર્ગમાં આ જ વિદાયના દૃષ્ટિકોણને ખૂબ જ અલગ, દિવ્ય અને એટલે કહીએ ને કે અલૌકિક સ્વરૂપ આપવામાં આવ્યું છે. જ્યારે કોઈ વૈષ્ણવ દેહ છોડે છે ત્યારે પુષ્ટિમાર્ગીય ઘરોમાં માળા પહેરામણીની એક વિશિષ્ટ વિધિ થાય છે. હા, માળા પહેરામણી. મોટે ભાગે સમાજમાં એવી ગેરસમજ હોય છે કે આ માત્ર એક સામાજિક ઔપચારિકતા છે. મતલબ કે ઘરના નવા વડાને માન્યતા આપવાનો એક દુનિયાવી રિવાજ છે. પરંતુ શ્રીમદ મહાપ્રભુજીની અપાર કૃપાથી પ્રગટ થયેલો આ એક અત્યંત ગહન પુષ્ટિમાર્ગીય ભાવ છે. આજે આ અલૌકિક ભાવને આપણે ખૂબ જ ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરીશું. જુઓ, આ વિષયની પસંદગી ખરેખર ખૂબ જ સમયસૂચક અને અત્યંત જરૂરી છે. મારી દ્રષ્ટિએ સામાન્ય માન્યતા અને પુષ્ટિમાર્ગીય ભાવ વચ્ચેનો તફાવત સમજવો એ જ આ માર્ગની સૌથી મોટી વિશેષતા છે. સામાન્ય રીતે જ્યારે કોઈ સ્વજન દેહ છોડે છે ત્યારે સ્વાભાવિક રીતે જ પરિવારમાં અત્યંત દુઃખ, ખાલીપો અને વિયોગની લાગણી છવાઈ જાય છે. લૌકિક જગતમાં આપણે જોઈએ તો સગા સ્નેહીઓ ભેગા થાય છે, બેસણું રાખવામાં આવે છે, શોક સભા યોજાય છે. બરાબર છે. આ આખી પ્રક્રિયાનું મુખ્ય કેન્દ્ર તમે જુઓ તો શોક, ગુમાવ્યાનો અહેસાસ અને ભવિષ્યની અસલામતી જ હોય છે. મનોવિજ્ઞાન પણ કહે છે કે મૃત્યુનો શોક એ મનુષ્યના મન પર સૌથી મોટો આઘાત છે. પરંતુ જો આ જ ઘટનાને આપણે પુષ્ટિમાર્ગના આધ્યાત્મિક દૃષ્ટિકોણથી જોઈએ. બિલકુલ. જો એ દ્રષ્ટિથી જોઈએ તો અહીં દેહનો અંત એ કોઈ કાળે જીવનનો અથવા જીવના અસ્તિત્વનો અંત નથી. પુષ્ટિમાર્ગ એ દેહને નહીં પણ જીવના મૂળ સ્વરૂપને પ્રાધાન્ય આપે છે. અહીં એક પ્રશ્ન એ થાય છે કે સામાન્ય જગતમાં શોક કરવો એ બહુ સ્વાભાવિક પ્રતિક્રિયા છે. તો શું પુષ્ટિમાર્ગમાં રડવાની કે દુઃખ વ્યક્ત કરવાની મનાઈ છે? એટલે કે ના, મનાઈ નથી. હા, કારણ કે એક તરફ ભૌતિક વિયોગનું દુઃખ છે અને બીજી તરફ આપણો આ અલૌકિક સિદ્ધાંત છે. તો આ બે વચ્ચે સંતુલન કેવી રીતે સધાય છે? આ બહુ જ વ્યાવહારિક પ્રશ્ન છે અને હું સમજાવીશ કે પુષ્ટિમાર્ગ ક્યારેય માનવીય સંવેદનાઓને દબાવવાનું નથી કહેતો. આપણે મનુષ્ય છીએ એટલે વર્ષો સુધી જેની સાથે આપણે રહ્યા હોઈએ તે વ્યક્તિ અચાનક વિદાય લે ત્યારે આંખમાંથી આંસુ આવવા એ અત્યંત સ્વાભાવિક છે. એ તો પ્રભુએ જ આપણને સંવેદનાઓ આપી છે ને? હા, બિલકુલ. પ્રભુએ જ આ સંવેદનાઓ આપી છે. પરંતુ તફાવત એ છે કે પુષ્ટિમાર્ગ એ શોકને નિરાશામાં કે કાયમી અંધકારમાં પરિવર્તિત થવા દેતો નથી. થોડા સમયના સ્વાભાવિક રુદન પછી આપણા માર્ગના સિદ્ધાંતો પરિવારને એક બહુ મોટો માનસિક અને આધ્યાત્મિક ટેકો પૂરો પાડે છે. એક આશ્રય પૂરો પાડે છે. સાચી વાત. પુષ્ટિમાર્ગીય સમજણ એ સ્વીકારતા શીખવે છે કે જે જીવ ગયો છે તે નિરાધાર નથી થયો પણ પરમ આધારને પામ્યો છે. એટલે જ પુષ્ટિમાર્ગમાં ભાષા અને શબ્દોની પસંદગી બહુ જ સૂક્ષ્મ અને સકારાત્મક હોય છે. વૈષ્ણવો, તમે માર્ક કરજો, ક્યારે એવું સાંભળવા નહીં મળે કે ફલાણા વૈષ્ણવ મૃત્યુ પામ્યા કે ગુજરી ગયા. ક્યારેય નહીં. હંમેશા ખૂબ જ આદરથી કહેવામાં આવે છે કે તેઓ ગોલોકવાસી થયા અથવા શ્રીજી ચરણમાં પધાર્યા. આ માત્ર કોઈ રૂઢિપ્રયોગ નથી, પણ તેની પાછળ ગોલોકધામ અને નિત્ય લીલાનો બહુ મોટો સિદ્ધાંત છે. હા, અને આ શબ્દોમાં આખો પુષ્ટિમાર્ગીય સિદ્ધાંત સમાયેલો છે. જ્યારે કહેવામાં આવે કે વૈષ્ણવ ગોલોકવાસી થયા ત્યારે ભાવ એવો છે કે બ્રહ્મ સંબંધ પામેલો આ જીવ મૃત્યુ પછી ભટકતો નથી. જે સામાન્ય રીતે લોકો ડરતા હોય છે. બરાબર. કર્મકાંડ મુજબ જીવને અલગ અલગ યોનિઓમાં ભટકવું પડે છે તેવો ભય અહીં આપણા માર્ગમાં નથી રહેતો. શ્રીમદ વલ્લભાચાર્યજીએ ખાતરી આપી છે કે પ્રભુના શરણે ગયેલો જીવ સીધો શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં પહોંચે છે. વાહ! સીધો ચરણારવિંદમાં. જી. તેને ગોલોકધામમાં શ્રી ઠાકોરજીની નિત્ય લીલામાં પ્રવેશ મળે છે. પરિવાર માટે આ ભલે શારીરિક વિયોગ હોય,
પણ જીવ માટે આ એક પરમ ઉત્સવ છે, પ્રભુ સાથેનું શાશ્વત મિલન છે. આ સમજ કેટલી અદ્ભુત છે. અને આ જ કારણસર પુષ્ટિમાર્ગ લાંબા સમય સુધી લૌકિક શોકમાં અટવાઈ રહેવાને બદલે પ્રભુના આશ્રય અને ભક્તિ તરફ મન વાળવાની શીખ આપે છે. જ્યારે પરિવારજનો એવું દૃઢપણે માને કે સ્વજન હવે પ્રભુની ગોદમાં છે, હા, પ્રભુની નિત્ય સેવા કરી રહ્યા છે, તો ગુમાવ્યાનો શોક આપોઆપ હળવો થવા લાગે છે. આ એક એવી હકારાત્મક માર્ગદર્શિકા છે જે તૂટી ગયેલા પરિવારને ફરીથી ઊભા થવાનું બળ આપે છે. અને આ જ હકારાત્મકતાને, આ જ શ્રદ્ધાને મૂર્તિમંત કરતો પ્રસંગ એટલે માળા પહેરામણી. જો માળા પહેરામણીના દિવસના વાતાવરણનું સૂક્ષ્મ અવલોકન કરવામાં આવે તો તમને સમજાશે કે ત્યાં નિરાશાનું વાતાવરણ નથી હોતું. બિલકુલ નથી હોતું. વૈષ્ણવો મોટી સંખ્યામાં ભેગા થાય છે, પણ માત્ર લૌકિક આશ્વાસન આપવા માટે નહીં. તેઓ ભેગા થઈને સત્સંગ કરે છે, ભગવદ નામનું સંકીર્તન કરે છે. જે જીવ ગોલોકવાસી થયો છે તેના આત્માની શાંતિ માટે નહીં, પણ તે જીવને પ્રભુના ચરણોમાં જે સ્થાન મળ્યું છે તે પ્રભુની અસીમ કૃપાનું ગાન કરવા માટે સત્સંગ થાય છે. સાચી વાત કહું તો માળા પહેરવણીના સત્સંગમાં ભગવદ નામ લેવાતી વખતે અથવા શ્રી યમુનાષ્ટકનો પાઠ થતો હોય ત્યારે એક અનોખી જ શાંતિનો અહેસાસ થતો હોય છે. વાતાવરણમાં તુલસીની સુગંધ અને વૈષ્ણવોના કંઠે ગવાતા કીર્તનો એક દિવ્ય ઊર્જાનો સંચાર કરે છે. પણ અહીં એક વિશેષ પ્રથા તરફ મારું ધ્યાન જાય છે અને હું સર્વે વૈષ્ણવોનું ધ્યાન દોરવા માંગીશ. જી, ચોક્કસ. આ પ્રસંગે જ્યારે સત્સંગ પૂર્ણતા તરફ હોય ત્યારે ખાસ જયઘોષ થાય છે. જે ગુરુઘરમાંથી, જે પીઠ પરથી ગોલોકવાસી વૈષ્ણવે બ્રહ્મસંબંધ લીધો હોય તે જ વલ્લભકુળના આચાર્યચરણની જય બોલાવવામાં આવે છે. હા, આ એક બહુ જ મહત્વની પ્રથા છે. સામાન્ય રીતે મૃત્યુના પ્રસંગે કોઈની જય બોલાવવી એ અન્ય લોકો માટે આશ્ચર્યનો વિષય હોઈ શકે. આની પાછળનો તાત્વિક ભાવ શું છે? આ બહુ જ સુંદર પાસું છે અને તેનો ઉત્તર બ્રહ્મ સંબંધના ગહન સિદ્ધાંત સાથે જોડાયેલો છે. આચાર્યચરણની જય શા માટે બોલાવાય છે? કારણ કે આ એ જ ગુરુદેવ છે જેમણે બ્રહ્મ સંબંધની દીક્ષા દ્વારા ગદ્યમંત્ર આપીને આ માઇક જીવનો હાથ પકડીને તેને બ્રહ્મ સાથે, શ્રી ઠાકોરજી સાથે જોડી આપ્યો હતો. ગદ્યમંત્રના માધ્યમથી? બિલકુલ. ગદ્યમંત્રમાં જીવ પોતાના દેહ, ઇન્દ્રિય, પ્રાણ અને અંતઃકરણ પ્રભુને અર્પણ કરે છે. જ્યારે જીવનો જન્મ થયો ત્યારે તે સામાન્ય હતો, અનેક દોષોથી ભરેલો હતો. પણ ગુરુદેવે વચેટિયા બનીને, મધ્યસ્થી બનીને તે દોષિત જીવને નિર્દોષ બનાવી શ્રીજીના ચરણોમાં પધરાવ્યો. અદ્ભુત. હવે જ્યારે તે જીવ પોતાની સાંસારિક યાત્રા પૂર્ણ કરીને ખરેખર ગોલોકધામ પહોંચ્યો છે ત્યારે ગુરુદેવનો અનહદ ઉપકાર કેમ ભૂલી શકાય? આનો અર્થ એ થયો કે જીવની આધ્યાત્મિક યાત્રાની શરૂઆત પણ ગુરુદેવથી થઈ અને તે યાત્રાના અંતિમ પડાવ પર ભૌતિક દેહની વિદાય વખતે પણ એ જ ગુરુદેવ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે. 100% સાચું. આપની કૃપાથી જ આ જીવને શ્રીજીનું સામીપ્ય મળ્યું છે એ અહોભાવ દર્શાવવા માટે જ આ જયઘોષ થાય છે. આ ખરેખર કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક અત્યંત શુદ્ધ અને સાત્વિક માર્ગ છે. અને જુઓ, આ કૃતજ્ઞતા અર્પણ કર્યા પછી જ માળા પહેરામણીની મુખ્ય અને સૌથી હૃદયસ્પર્શી વિધિની શરૂઆત થાય છે. ગોલોકવાસી વૈષ્ણવના મોટા પુત્રને અથવા તો ઘરના જે મુખ્ય વારસદાર હોય તેમને આચાર્યચરણના પ્રતિનિધિ દ્વારા અથવા કોઈ વડીલ વૈષ્ણવના હસ્તે કંઠી કે તુલસીની માળા પહેરાવવામાં આવે છે. ઘણા લોકોને, ખાસ કરીને આજની નવી પેઢીને એવું લાગે છે કે આ માત્ર એક મોટી ઉંમરના વ્યક્તિની જગ્યા લેવાનો સામાજિક રિવાજ છે. જેમ કોઈ રાજા જાય અને રાજકુમારનો રાજ્યાભિષેક થાય એવી કોઈ સામાજિક માન્યતા છે. હા, બહારથી જોનારાને એવું જ લાગે. તો આ સામાન્ય રિવાજ અને પુષ્ટિમાર્ગીય જવાબદારી વચ્ચે પાતળી ભેદરેખા શું છે? આ માત્ર ગળામાં લાકડાની માળા પહેરવાની ક્રિયા તો બિલકુલ નથી. ના, જરાય નહીં. આ કોઈ ભૌતિક સંપત્તિના વારસદાર બનવાની કે સામાજિક પદવી લેવાની ક્રિયા બિલકુલ નથી. આના મૂળમાં એક બહુ મોટો આધ્યાત્મિક વારસો અને સેવાનો ક્રમ છુપાયેલો છે. સેવાનો ક્રમ? બરાબર. જ્યારે વારસદારને માળા પહેરાવવામાં આવે છે ત્યારે આખો પુષ્ટિમાર્ગીય સમાજ તેને એક મૌન પણ અત્યંત વજનદાર સંદેશ આપી રહ્યો હોય છે. જે વડીલે આજીવન શ્રી ઠાકોરજીની સેવા કરી, ઘરમાં પુષ્ટિમાર્ગીય સંસ્કારોનું જતન કર્યું, અપરસ મર્યાદના નિયમો પાળ્યા, ઉત્સવો ઉજવ્યા, એ સેવાનો ક્રમ હવે તૂટવો ન જોઈએ.
સેવાની ધારા વહેતી રહેવી જોઈએ. હા, ભૌતિક દેહ ભલે વિદાય લઈ ગયો, પણ ઘરમાં બિરાજમાન શ્રી ઠાકુરજીની સેવામાં કોઈ ખંડ ન પડવો જોઈએ. જે પ્રભુ ઘરના સભ્ય બનીને બિરાજ્યા છે, તેમને વડીલની ગેરહાજરી ન સાલવવી જોઈએ. એટલે કે આ એક અવિરત ચાલતી ભક્તિની ધારા છે. વડીલની વિદાય પછી પણ ઘરમાં બિરાજમાન પ્રભુની સેવા એટલા જ ભાવ અને શ્રદ્ધાથી ચાલતી રહેવી જોઈએ. વડીલે જે શ્રદ્ધાથી પ્રભુને લાડ લડાવ્યા છે, હવે એ જ શ્રદ્ધાથી નવી પેઢીએ આ ઘરની સેવા અને આશ્રયની જવાબદારી સંભાળવાની છે. આ એક અત્યંત પવિત્ર ફરજ છે. અને આ વિધિને માત્ર જવાબદારી કહીને સીમિત ન કરી શકાય. આ એક પ્રકારના દિવ્ય આશીર્વાદ પણ છે. આશીર્વાદ કેવી રીતે? કારણ કે જ્યારે સકળ વૈષ્ણવ સમાજની અને ગુરુદેવની સાક્ષીમાં એ યુવાનને માળા પહેરાવાય છે, ત્યારે તેની પાછળ સર્વે વૈષ્ણવોના સામૂહિક આશીર્વાદ હોય છે. તેઓ જાણે પ્રાર્થના કરે છે કે શ્રીજી આ યુવાનને, આ નવા વારસદારને પૂર્વજો જેવી જ સેવા કરવાની, નિયમો પાળવાની અને ભક્તિ માર્ગ પર ચાલવાની શક્તિ અને બળ આપે. વાહ! એક પેઢી પાસેથી બીજી પેઢીમાં પુષ્ટિમાર્ગનું, સેવાનું અને સંસ્કારનું આ રીતે જે હસ્તાંતરણ થાય છે, તે દુનિયાના કોઈ અન્ય માર્ગમાં ભાગ્યે જ જોવા મળે છે. આ સંસ્કારનું જીવંત સાતત્ય છે. આ સમગ્ર ચર્ચા પરથી એક વાત એકદમ સ્પષ્ટ થાય છે કે પુષ્ટિમાર્ગની સાચી અને સૌથી મોટી સુંદરતા તેના વ્યાવહારિક અને આધ્યાત્મિક સમન્વયમાં છે. દુનિયામાં લોકો મૃત્યુને એક ભયાનક અંત માને છે, જ્યારે પુષ્ટિમાર્ગમાં તે પ્રભુ મિલનની યાત્રા છે. જી. આ માર્ગ લૌકિક શોકને અલૌકિક ભક્તિમાં ફેરવતા શીખવે છે, રડવાને બદલે પ્રભુના નામનું રટણ કરતા શીખવે છે, અને દુઃખમાં તૂટી જવાને બદલે પ્રભુના દૃઢ આશ્રયમાં અડીખમ ઊભા રહેતા શીખવે છે. બિલકુલ. અને જો આખી વાતનો સાર કાઢીએ તો માળા પહેરામણી એ અંતિમ સંસ્કારનો માત્ર એક હિસ્સો નથી, પણ તે જીવનના અને ભક્તિના નવા અધ્યાયની શરૂઆત છે. તે કોઈ શોકસભા નથી, પણ ભગવત સ્મરણનો ઉત્સવ છે. હા, ઉત્સવ છે. તે માત્ર રડવાની જગ્યા નથી, પણ સેવા અને ધર્મની જવાબદારી સ્વીકારવાની એક પવિત્ર દીક્ષા છે. ખરેખર આ વિષય એટલો વિશાળ અને રસપ્રદ છે કે તેની એક જ સત્સંગમાં પૂર્ણતા ન થઈ શકે. જ્યારે માળા પહેરામણી વિશે આટલું ઊંડું ચિંતન કરી રહ્યા છીએ, ત્યારે એક બીજી બાબતનો ઉલ્લેખ કરવો જરૂરી બને છે. માળા પહેરામણીના પ્રસંગે ઘણી જગ્યાએ, ખાસ કરીને પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં અને ઘણા વૈષ્ણવોના ઘરોમાં લોટી ઉત્સવ અને ઢાઢી લીલા પણ કરવામાં આવે છે. હા, એ પણ એક બહુ જ ઊંડો વિષય છે. વૈષ્ણવોના મનમાં કદાચ પ્રશ્ન થતો હશે કે વિયોગના આવા ગંભીર સમયે ઉત્સવ કેવો? આ લોટી ઉત્સવ ખરેખર છે શું? તેમાં શ્રી યમુનાષ્ટકનો શું વિશેષ ભાવ રહેલો છે? અને આ ઢાઢી લીલા શા માટે ગવાય છે? ઘણા વૈષ્ણવોને આ પ્રશ્ન થાય છે. મૃત્યુ જેવા પ્રસંગે લીલાગાનનું શું મહત્વ હોઈ શકે? આ બધી જ રોચક વાતો, આ પરંપરાઓ અને તેના પાછળના ગૂઢ રહસ્યો આપણે આપણા આવતા સત્સંગમાં, એટલે કે આપણા આગળના વિડીયોમાં ખૂબ જ વિગતે જાણીશું અને સમજીશું. ચોક્કસથી. પણ આજના સત્સંગને વિરામ આપતા પહેલા એક ખૂબ જ વિચારવાલાયક અને ગંભીર પ્રશ્ન મારે ચિંતન માટે મૂકવો છે. આજના સમયમાં આપણે સૌ બહુ ગર્વથી કહીએ છીએ કે અમારા ઘરમાં 5 પેઢીથી કે 7 પેઢીથી સેવા વિરાજે છે. વડીલો પાસેથી આ અદ્ભુત પુષ્ટિમાર્ગીય વારસો, કંઠી અને સેવાનો ક્રમ સહર્ષ સ્વીકારવામાં આવે છે. હા, આપણે એવું ગર્વ લઈએ છીએ. પરંતુ શું આજની પેઢી પોતાની આવનારી પેઢીને, ઘરના બાળકોને આ જવાબદારી સોંપવા માટે પૂરતા સંસ્કારો આપી રહી છે ખરી? જ્યારે ભવિષ્યમાં આ બાળકોને માળા પહેરાવવામાં આવશે, ત્યારે શું તેમના હૃદયમાં પણ પ્રભુ પ્રત્યે એ જ ભાવ, એ જ સમર્પણ અને એ જ સેવાભાવ હશે, જે તેમના પૂર્વજોના હૃદયમાં હતો? આ બહુ મોટો પ્રશ્ન છે. શું તેઓ આખી પ્રક્રિયાને માત્ર એક સામાજિક રિવાજ અને ગળામાં પહેરાવાતી લાકડાની માળા જ સમજશે, કે પછી તેને એક પવિત્ર અલૌકિક જવાબદારી તરીકે સ્વીકારશે? આ પ્રશ્ન માત્ર ચિંતન માટે નથી, પણ આત્મનિરીક્ષણ માટે છે. હું માનું છું કે આજના ઝડપી અને આધુનિક યુગમાં જો આપણે એવું ઈચ્છતા હોઈએ કે માળા પહેરામણીનો આ અલૌકિક ભાવ ભવિષ્યમાં પણ એવો જ જીવંત અને પવિત્ર રહે, તો આજથી જ ઘરના બાળકોને સત્સંગ, સેવા અને સ્મરણનું સાચું મહત્વ સમજાવવું પડશે. બિલકુલ. તેમને માત્ર વિધિઓ નહીં, પણ પ્રભુના સ્વરૂપની, બ્રહ્મ સંબંધની અને પુષ્ટિમાર્ગના સિદ્ધાંતોની ઊંડી ઓળખ કરાવવી પડશે. તો જ
અને તો જ આ અમૂલ્ય પરંપરાનું સાચું મૂલ્ય આવનારી પેઢીઓ સુધી જળવાઈ રહેશે. સાવ સાચી વાત છે. અને આના માટે આવા સત્સંગ બહુ જ જરૂરી છે. આ વિડિયો દ્વારા મારો નમ્ર પ્રયાસ છે કે આ જ્ઞાન સર્વે વૈષ્ણવો સાથે વહેંચી શકું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયો WhatsApp પર શેર કરજો જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને સૂચન આપજો કે આપણા આવતા વિડિયોમાં આપણે કયા વિષય પર ચર્ચા કરવી જોઈએ. સર્વે વૈષ્ણવોને મારા પ્રણામ. જય શ્રી કૃષ્ણ.